मॉर्निंग स्टूडेंट्स, लास्ट लेक्चर में आपने आयोनिक क्रिस्टल्स नी इलेक्ट्रोस्टैटिक एनर्जी कैलक्युलेट करता था अने आपने आ पॉइंट सुधी इक्वेशन 3 सुधी डिराइव कर्यु तो अने मैं तमने समझाव्यु तो कि आपने इक्वेशन 2 अने इक्वेशन 3 कई रीते लखी एक्स्ट्रा बराबर। नाउ हवे आपणे क्रिस्टल ने एवी रीते गोठवीए कि एनो ओरिजिन जे छे ने ए क्या आवे तो कोई पण पॉजिटिव आयन नी पोजिशन ऊपर टेकिंग द ओरिजिन ऑफ कोऑर्डिनेट सिस्टम एट पोजिशन ऑफ वन ऑफ द पॉजिटिव आयन्स। कोई पण तमारा धारो के क्रिस्टल छे आयोनिक क्रिस्टल धारो कि NaCl केवु होय पहला Na प्लस पछी Cl माइनस आ रीते होय बराबर प्लस अने एनी बाजू में माइनस होय एनी बाजू में पाछू प्लस होय एनी बाजू में पाछू माइनस होय तो प्लस माइनस ए रीते गोठवणी होय। तो धारो के तमारो आ रीते एक्स वाय झेड आ रीते तमारी कोऑर्डिनेट सिस्टम छे एने एनो ओरिजिन तमे क्या गोठवशो खबर छे ज्यां कोई एक पॉजिटिव आयन होय तो व्याजबी छे एना बाजूमां जे हशे नियरेस्ट नेबरिंग ए नेगेटिव हशे एनाथी माइनस थी जे बाजूमां हशे ए प्लस हशे एटले आ जे प्लसनो सेकेंड नियरेस्ट नेबर ए पण प्लस हशे अने पाछो अहींया माइनस आवशे आ वस्तु थती रहेशे बराबर। तो आपणे शुं लीधुं के ए जे ओरिजिन छे ने कोऑर्डिनेट सिस्टमनुं ओरिजिन ए कोई एक पॉजिटिव आयन ऊपर लीधुं तो वी हेव Rij इज इक्वल टू In1R प्लस I प्लस J In2R प्लस K In3R। હવે આ Rij શું છે Rij છે એ पोजिशन छे कोई पण आयन नी जो हवे आ रीते तमारो कोऑर्डिनेट सिस्टम छे एमा तमारो ओरिजिन ऊपर तमारो पॉजिटिव चार्ज छे हवे आ एना बाजूवाळो नेगेटिव चार्ज जे छे एनी पोजिशन आपणे कई रीते कोई पण पॉइंट होय एनी पोजिशन कई रीते स्पेसिफाई करीए आपणे ओरिजिनमांथी एक लाइन ड्रॉ करीए त्यां सुधी અને આ પોઈન્ટને આપણે Rij કહેશું જે પોઝિશન વેક્ટર છે એને Rij કહેશું। હવે આની પોઝિશન સ્પેસિફાઈ કરવા માટે આપણે શું કરીએ કોઈ પણ પોઈન્ટની પોઝિશન સ્પેસિફાઈ કરવી હોય તો આપણે શું કરીએ ધારો કે આ પોઈન્ટની પોઝિશન સ્પેસિફાઈ કરવી છે તો હું એની એક્સ કોઓર્ડિનેટ લઉં એનો વાય કોઓર્ડિનેટ લઉં અને એનો ઝેડ કોઓર્ડિનેટ લઉં એટલે એક્સ વાય અને ઝેડ આવી રીતે સ્પેસિફાય કરાય એની પોઝિશન ધારો કે આ વાય હોય આ એક્સ હોય અને આ ઝેડ હોય તો કોઈ પણ કોઓર્ડિનેટની પોઝિશન જાણવા માટે શું કરું કે એ એક્સ ઉપર કયા એક્સ કોઓર્ડિનેટ ઉપર ક્યાં છે વાય કોઓર્ડિનેટ ઉપર ક્યાં છે અને ઝેડ કોઓર્ડિનેટ ઉપર કયા પોઈન્ટ ઉપર છે એ આપણે જાણીએ બરાબર। તો હવે આપણા આ કેસમાં ધારો કે આ કોઓર્ડિનેટની પોઝિશન એક્સ એક્સિસ ઉપર હોય એક્સ એક્સિસ ધારો કે આ છે અગર ધારો કે આ એક્સ એક્સિસ છે તો એક્સ એક્સિસ ઉપર એની કોઓર્ડિનેટ શું હશે In1R પછી વાય કોઓર્ડિનેટ ઉપર In2R અને ઝેડ કોઓર્ડિનેટ ઉપર ઝેડ ઉપર આ વાય ઝેડ ઉપર કેટલી હશે In3R બરાબર। તો આપણે પોઝિશન વેક્ટર આ રીતે અગર તમારી અહીંયા એક પોઈન્ટ હોય જે પોઈન્ટ આપણે એક્સ વાય ઝેડ આ રીતે બતાવતા હોઈએ બરાબર ફરીથી કોઈ પણ પોઈન્ટ છે એક્સ વાય અને ઝેડ એના ઉપર અને આ પોઈન્ટ છે જેને આપણે એક્સ વાય ઝેડ આ પોઈન્ટની પોઝિશન છે એક્સ વાય ઝેડ તો એનું આ જે પોઝિશન વેક્ટર છે ઓરિજિનથી જે પોઝિશન વેક્ટર આર નીકળે છે એને આપણે કઈ રીતે લખીએ આર ઇઝ ઇક્વલ ટુ એક્સ આઈ પ્લસ વાય
जे प्लस झेड के आ रीते लखीए एक्स इंटू यूनिट वेक्टर आई प्लस वाय इंटू यूनिट वेक्टर जे प्लस झेड इंटू यूनिट वेक्टर के। हवे अपना क्रिस्टलना केस में शू है कि आपने एक पॉजिटिव आयन अँ राख्य है जो नेगेटिव आयन है ने, धारो कि जो कोओर्डिनेट्स है एक्स वाय झेड एक्स वाय झेड जगह आप एन वन आर एन टू आर अने एन थ्री आर आवी रीते लीधा है बराबर। तो अपना ओरिजिन थी आजे डिस्टन्स है आर आई जे ए केटलो हशे आर आई जे इज इक्वल टू तमने खबर छे एक्स आई कैप हवे एक्स नी जगह शू है एन वन आर तो आई कैप एन वन आर प्लस जे वाय कैप तो वाय नी जगह शू है एन टू आर जे कैप एन टू आर प्लस झेड के कैप हो तो झेड शू है एन थ्री आर तो के एन थ्री आर आ त्रणे मांथी आर ने कॉमन लई लो तो आई एन वन प्लस जे एन टू प्लस के एन थ्री ऑफ आर दैट इज नथिंग बट आर आई जे बराबर। आर आई जे इज इक्वल टू आई एन वन प्लस जे एन टू प्लस के एन थ्री ऑफ आर एज वस्तु अँ लखी है आर आई जे आज इक्वेशन में इक्वेशन फोर में आर आई जे इज इक्वल टू आई जे वन आई एन वन प्लस जे एन टू प्लस के एन थ्री। हवे आज आज समझो कि आप कोईपण आज पॉइंट है एक्स वाय झेड ए रीते लखी आ पॉइंट फरी समझो बेक जाइने कि मैं आर आई जे इज इक्वल टू आई एन वन प्लस जे एन टू प्लस के एन थ्री इंटू आर कई रीते लख्य आना वगर आग न वो। हवे अपने मैथमेटिकली खबर है कि कोईपण आवो नंबर हो कोईपण कॉम्प्लेक्स नंबर हो जेमां इमेजिनरी टर्म अने रियल टर्म बंने होय तो एने आपणे कई रीते लखीए नो मेग्निट्यूड जे छे मेग्निट्यूड बतावा माटे हूँ मोडनी साइन आ रीते बे सीधा लीटर लगाऊं एने आपणे कई रीते लखी शकीए अंडर रूट ऑफ एक्स स्क्वेर प्लस वाय स्क्वेर बराबर। हवे जो इक्वेशन फोर में जो बधी टर्म्स एक आई साथ एक जे साथ ने एक के साथ तो आनु मोड कई रीते लखी सकीस हूँ आनु मोड आ इक्वेशन नु मोड लखीस तो आर आई जे मोड में इज इक्वल टू हवे आ त्रणे ने मने शू करवानु छे अंडर रूट करी बधानो स्क्वेर लईने अंडर रूट करवानो छे एन वन स्क्वेर आर प्लस एन टू स्क्वेर आर प्लस एन सॉरी आर स्क्वेर ओके आनो आनो मने मोड लेवो छे आनो मने मोड लेवो छे तो हूँ शू करीश आर आई जे इज इक्वल टू अंडर रूट ऑफ फर्स्ट टर्म केवी छे एन वन इंटू आर तो एन वन स्क्वेर आर स्क्वेर बराबर। सेकेंड टर्म कई छे एन टू इंटू आर तो एन टू स्क्वेर आर स्क्वेर। थर्ड टर्म कई छे एन थ्री इंटू आर प्लस एन थ्री स्क्वेर आर स्क्वेर बराबर। हवे आर स्क्वेर अने आर स्क्वेर त्रणे ने कॉमन लई लो कॉमन लई ने पछी कॉमन लेशो तो केवो आवशे अंडर रूट ऑफ एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर अने ब्रेकेट में बारे कॉमन शू आवी जाशे आर स्क्वेर। हवे अंडर रूट ऑफ आर स्क्वेर शू थी जाशे अंडर रूट ऑफ आर स्क्वेर जे आटलो भाग छे अंडर रूट ऑफ आर स्क्वेर आ थी जाशे आर बराबर। अंडर रूट ऑफ आर स्क्वेर इज आर तो हूँ आटला पोर्शन ने रब कर नाखूँ कारण के अंडर रूट ऑफ आर स्क्वेर इज इक्वल टू आर ओनली
तो तमारो इक्वेशन केवू थई जशे, आर आई जे इज इक्वल टू अंडर रूट ऑफ एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर ऑफ आर। तो आ इक्वेशन में अहीं लखी छे आर आई जे इज इक्वल टू अंडर रूट ऑफ एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर इंटू आर। हवे आ अंडर रूट छे एनी जगह मैं होल रेस टू हाफ लखी नाख्यू, एटले तमारू इक्वेशन फाइव ना फॉर्म में लख्यू आर आई जे इज इक्वल टू एन वन स्क्वेर प्लस एन टू स्क्वेर प्लस एन थ्री स्क्वेर रेस टू हाफ इंटू आर, वेर एन वन एन टू एन थ्री रेप्रेजेंट्स द नंबर ऑफ यूनिट्स ऑफ द नियरेस्ट नेबर डिस्टन्स आर अलॉन्ग द एक्स वाय झेड एक्सिस। हवे अहीं एन वन एन टू ने एन थ्री शू छे आ बने इक्वेशन्स में ए वस्तु बताई है, एन वन एन टू एन थ्री रेप्रेजेंट द नंबर ऑफ यूनिट्स ऑफ द नेबरिंग डिस्टन्स आर अलॉन्ग एक्स वाय झेड एक्सिस। एट्ले मैं तमने जे रीते बताव्युं कि आ रीते अगर आपणे अहीं एक्स वाय झेड लखीए छीए કોઈપણ પોઈન્ટને બતાવો, એ જ રીતે આપણે ક્રિસ્ટલમાં જ્યારે વાત કરીએ છીએ હમણાં ત્યારે આપણે ખાલી દર્શાવીએ છીએ કોઈ પણ પોઈન્ટ છે નિયરેસ્ટ જે પણ ચાર્જ છે એનો ડિસ્ટન્સ કેટલો હશે, તો એક્સની જગ્યાએ એન વન આર, એક્સ વાયની જગ્યાએ એન ટુ આર અને ઝેડની જગ્યાએ એન થ્રી આર, આ રીતે આપણે બતાવીએ છીએ આર આઈ જેમ, બરાબર। તો એ જ વસ્તુ લખી છે કે આ એન વન આર જે છે એ એક્સવાળું જે છે એક્સ એક્સિસના લોંગનું ડિસ્ટન્સ છે, એન ટુ આર જે છે એ વાય એક્સિસવાળું છે એક્સિસના લોંગ, એન થ્રી છે એ ઝેડ છે ઝેડ એક્સિસના લોંગ। તો એ જ વસ્તુ લખી છે એન વન એન ટુ એન થ્રી જે છે એ કોને બતાવે છે, તો એક્સ વાય ઝેડ એક્સિસના લોંગ જે કોમ્પોનન્ટ છે એ બતાવે છે। Having a positive ion at origin, we observe that N1, N2, N3 into R represents the location of a negative ion if N1 plus N2 plus N3 is an odd integer and a positive ion if N1 plus N2 plus N3 is an even integer. Have it. મેં આ જ ફિગર ઉપર દોર્યું હતું જેમાં જો તમારા ઓરિજિન ઉપર એક પોઝિટિવ આયન છે, બરાબર। હવે તમારું ક્રિસ્ટલ કેવું હોય, તમારું ક્રિસ્ટલ કેવું હોય, તો ક્રિસ્ટલ અગર આયોનિક ક્રિસ્ટલની વાત કરીએ તો એન એ પ્લસ પછી સી એલ માઇનસ પછી એન એ પ્લસ પછી સી એલ માઇનસ એ રીતે હોય, એટલે પહેલો અગર આપણે એક પ્લસ હોય તો પ્લસની બાજુમાં કયો રહેશે, માઇનસ રહેશે। અગર ઓરિજિન ઉપર પોઝિટિવ ચાર્જ છે તો એના બાજુમાં નેગેટિવ હશે, પછી એના બાજુમાં પોઝિટિવ, એના વળી બાજુમાં નેગેટિવ। તો હવે જો પોઝિટિવ અને આ નેગેટિવ ચાર્જ વચ્ચે કયો કેટલો ડિસ્ટન્સ એક એનો કેટલો નિયરેસ્ટ નેબર છે, ફર્સ્ટ નિયરેસ્ટ નેબર, એટલે આ કેસમાં એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી વન થશે, બરાબર। તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી વન થાય છે ત્યારે તમારો એક નેગેટિવ આયન આવે છે। હવે એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે તમારો વન થશે ત્યારે તમારો નેગેટિવ આયન આવે છે। અગર એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ટુ થશે કે જો સેકન્ડ નિયરેસ્ટ નેબર તમારો જે છે એ કયો છે, પોઝિટિવ ચાર્જ, તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ટુ થશે ત્યારે પોઝિટિવ ચાર્જ આવશે। તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે વન આવે છે ત્યારે નેગેટિવ ચાર્જ નેગેટિવ આયન મળે છે, એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે ટુ આવે છે ત્યારે પાછો તમને પોઝિટિવ ચાર્જ મળે છે, જે મેં હમણાં સમજાવ્યું પોઝિટિવ ચાર્જ મળે છે। હવે એન વન આ પોઈન્ટ ઉપર જુઓ તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી કેટલું થઈ જશે, થ્રી થઈ જશે, કારણ કે આ એનો થર્ડ નિયરેસ્ટ નેબર છે, ત્રીજા નંબરનો નેબર છે। તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી કરશો, એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ ઇક્વલ ટુ જ્યારે થ્રી હશે ત્યારે તમારો નેગેટિવ ચાર્જ આવશે। એ જ રીતે ધારો કે નેગેટિવ પછી પાછો
કોઈક ત્યાં પોઝિટિવ ચાર્જ હશે થોડોક દૂર, બરાબર? તો એ પોઝિટિવ ચાર્જ જે છે આના ઓરિજિનવાળા પોઝિટિવ ચાર્જનો ફોર્થ નિયરેસ્ટ નેબર છે. આ રીતે ચોથા નંબર ઉપર આવે છે, ફોર્થ નેબર છે, બરાબર? તો જ્યારે ફોર્થ નિયરેસ્ટ નેબર કયો છે? પોઝિટિવ ચાર્જ. તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે ફોર હશે ત્યારે ચાર્જ કેવો છે? પોઝિટિવ. તો હવે તમે આ બેથી જોજો, જ્યારે આ બે ઇક્વેશનને જુઓ, જ્યારે એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઓડ હોય છે ત્યારે તમારો નેગેટિવ આયન હોય છે, નેગેટિવ. અને એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે ઇવન હોય છે ત્યારે તમારો પોઝિટિવ આયન મળશે. ફરીથી એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે ઓડ છે, જો વન થ્રી ફાઈવ એવી રીતે ઓડ, તો તમારો તમને એક નેગેટિવ આયન મળશે, એક નેગેટિવ આયન મળશે. અને એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી તમારો ઇવન નંબર હોય, ટુ ફોર સિક્સ એ રીતે, તો તમને એક પોઝિટિવ આયન મળશે. એ જ વસ્તુ મેં અહીંયા લખી છે. કે હેવિંગ અ પોઝિટિવ આયન એટ ઓરિજિન, અગર ઓરિજિન ઉપર પોઝિટિવ આયન હોય તો આપણે એક નેગેટિવ આયન મળશે. અગર એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઓડ નંબર છે અને પોઝિટિવ આયન મળશે, અગર એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જે છે એ ઇવન ઇન્ટીજર છે, બરાબર? ધ કુલમ્બ એનર્જી બિટવીન ધ આયન એટ ઓરિજિન એન્ડ અધર આયન્સ એટ આર આઈ જે વિલ બી. હવે આપણે કુલમ્બ એનર્જી એટલે કે આપણે જે ઇન્ટરેક્શન એનર્જી છે, પોટેન્શિયલ એનર્જી છે, એ કેવી હશે? યુ આઈ જે. તો આપણે લાસ્ટ લેક્ચરમાં યુ આઈ જેની ઇક્વેશન અહીંયા સ્પેસિફાઈ કરી હતી. યુ આઈ જે ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ વન બાય ફોર પાઈ એપ્સિલોન નોટ ક્યુ સ્ક્વેર બાય આર આઈ જે. હવે આ જે આર આઈ જે છે ને, એની જગ્યાએ તમે આ સબસ્ટિટ્યુટ કરી દો, આ વેલ્યુ સબસ્ટિટ્યુટ કરી દો. આર આઈ જે ઇઝ ઇક્વલ ટુ માઇનસ આર આઈ જે ઇઝ ઇક્વલ ટુ એન વન સ્ક્વેર પ્લસ એન ટુ સ્ક્વેર પ્લસ એન થ્રી સ્ક્વેર. આ જે આર આઈ જે છે એ તમે ઇક્વેશન થ્રીમાં સબસ્ટિટ્યુટ કરી દો, બરાબર? તો આવું કંઈક આવશે, ક્યુ સ્ક્વેર બાય ફોર પાઈ એપ્સિલોન નોટ બાય, અહીંયા તમારો શું હતો? યુ આઈ જે ઇઝ ઇક્વલ ટુ ક્યુ સ્ક્વેર બાય ફોર પાઈ એપ્સિલોન નોટ આર આઈ જે. આર આઈ જેની જગ્યાએ, આર આઈ જેની જગ્યાએ મેં એન વન સ્ક્વેર પ્લસ એન ટુ સ્ક્વેર પ્લસ એન થ્રી સ્ક્વેર રેસ ટુ હાફ ઇન્ટુ આર લખ્યું છે. ને આ જ વસ્તુ અહીંયા લખી છે, વી હેવ પુટ ધ વેલ્યુ ઓફ ઇક્વેશન ફાઈવ ટુ ઇક્વેશન થ્રી. એટલે ઇક્વેશન ફાઈવની વેલ્યુ આપણે ઇક્વેશન થ્રીમાં નાખી દીધી, બરાબર? હવે મેં અહીંયા એક્સ્ટ્રા એક વસ્તુ લખી છે. અહીંયા મેં લખ્યું છે માઇનસ વન રેઝ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી. આ તમને ટેક્સ્ટ બુકમાં ડાયરેક્ટ આપેલું છે આ ફોર્મ્યુલા નંબર સિક્સ, પણ ને તમે એક્ઝામમાં એ રીતે લખશો તો ચાલશે, પણ હું સમજાવું છું કે આ માઇનસ વન રેઝ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ક્યાંથી આવ્યું. સો એક્સ્ટ્રા, ફ્રોમ વેર ડીડ ધીસ માઇનસ એન વન, ફ્રોમ વેર ડીડ ધીસ માઇનસ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી કમ, ક્યાંથી આવ્યું? કન્સિડર ધ નિયરેસ્ટ નેગેટિવ આયન ફ્રોમ ધ ક્રિસ્ટલ. એટલે હવે છે ને, તમે કન્સિડર કરો જે નિયરેસ્ટ આયન છે ઓરિજિનથી. ઓરિજિન ઉપર આપણે એક પોઝિટિવ આયન રાખેલો છે, તો સૌથી બાજુમાં જે છે એ નેગેટિવ આયન હશે, બરાબર? હવે પોટેન્શિયલ એનર્જી કેવી હોય? માઇનસ ફર્સ્ટ નેબર જેમાં એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ ઇક્વલ ટુ વન છે. અહીંયા એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી વન છે, બરાબર? આ બે વચ્ચે. તો અને અહીંયા આ પોઈન્ટ ઉપર નેગેટિવ આયન છે, તો તમારી પોટેન્શિયલ એનર્જી કેવી હશે? કે ક્યુ આ ક્યુ અને આ માઇનસ ક્યુ બાય આર
बराबर आर स्क्वेर आवी रीते कंईक होय पोटेन्शियल एनर्जी के क्यू वन क्यू टू बाय आर। तो आ जो तमारी पोटेन्शियल एनर्जी केवी छे प्लस क्यू अने माइनस क्यू एटले पोटेन्शियल एनर्जी तमारी माइनस के क्यू स्क्वेर बाय आर छे। तो पोटेन्शियल एनर्जी केवी छे तमारी नेगेटिव छे, नेगेटिव छे तो यू नी वेल्यू नेगेटिव छे। तो फरीथी तो नाउ एट वन पॉजिटिव आयन एंड वन नेगेटिव आयन, एक पॉजिटिव आयन तो ओरिजिन ऊपर ने बाजूवाड़ो नेगेटिव आयन, पोटेन्शियल एनर्जी केवी छे तो यू नेगेटिव छे। हवे हवे ए पोजिशन ऊपर एन वन प्लस एन टू प्लस एन थ्री ए ऑड छे, ऑड छे એટલે નંબર 1 1 છે તમારો, મેં તમને કીધું ને જે નિયરેસ્ટ તમારો અહીંયા હોય નેગેટિવ આયન એની એનો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી 1 હોય છે બરાબર, એની બાજુમાં ઓર અહીંયા લઈ જાઓ સેકન્ડ નિયરેસ્ટ નેબર અહીંયા એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી 2 હોય છે, એની ઓર બાજુમાં લઈ જાઓ તો એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી 3 હોય છે। તો આપણે હમણાં આ આઈટમની વાત કરીએ છીએ, આ આઈટમની ખાલી, તો આમાં એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી કેવું હશે, ઓડ હશે બરાબર। તો ફરીથી એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઓડ છે, હવે માઇનસ વન રેસ ટુ સમ ઓડ નંબર કેટલો થાય, જો માઇનસ વન રેસ ટુ 1 માઇનસ 1 થાય, માઇનસ વન રેસ ટુ 3 માઇનસ 1 થાય, માઇનસ વન રેસ ટુ 5 માઇનસ 1 થાય, તો માઇનસ વન રેસ ટુ એની ઓડ નંબર ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1। તો માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી કેટલો થાય છે, આ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી મારો ઓડ છે, તો માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ માઇનસ વન રેસ ટુ સમ ઓડ નંબર વિચ ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1। તો જો આ ઇક્વેશનમાં એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી જ્યારે આપણે ઓડ નંબરનો કન્સિડર કરીએ ત્યારે આમ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઓડ કન્સિડર કરીએ ત્યારે માઇનસ આ ઇક્વેશન જે છે માઇનસ વન રેસ ટુ સમ ઓડ નંબર થઈ જાય, તો ધીસ ઇઝ ઇક્વલ ટુ માઇનસ 1, એટલે કે આ આ ટર્મ જે છે માઇનસ 1 થઈ જાય, એટલે તમારો યુઆઈ જે છે એ નેગેટિવ થઈ જાય। ને જો ફર્સ્ટ નિયરેસ્ટ નેબર જે મેં તમને કીધું હતું કે પેલો જ નેબર અહીંયાથી પ્લસ ને માઇનસ છે, તો પેલા જ નેબર સાથે તમારી પોટેન્શિયલ એનર્જી કેવી હશે, નેગેટિવ હશે। ને જો અહીંયા હું આ ટર્મમાં હું માઇનસ વન રેસ ટુ સમ ઓડ નંબર નાખું છું તો પણ નેગેટિવ આવે છે બરાબર। અને એ જ રીતે કન્સિડર ધ સેકન્ડ નિયરેસ્ટ નેબર, એટલે સેકન્ડ નિયરેસ્ટ નેબર છે, સેકન્ડ નિયરેસ્ટ નેબર કેવું છે, તો પહેલાં નેગેટિવ છે પછી અહીંયા પોઝિટિવ છે, તો સેકન્ડ નિયરેસ્ટ નેબર, સેકન્ડ નિયરેસ્ટ નેબર એટલે શું કે આ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ ઇક્વલ ટુ 2 આપણે જોયું છે। તો બંને પોઝિટિવ આયન્સ છે, બંને તમારે તમે જોયું પોઝિટિવ આયન્સ છે, તો કે ક્યુ પ્લસ ક્યુ ઇન્ટુ પ્લસ ક્યુ બાય આર આ રીતે બરાબર। તો તમારી પોટેન્શિયલ એનર્જી કેવી છે, પોઝિટિવ છે, યુ તમારું પોઝિટિવ છે, યુ ઇઝ પોઝિટિવ, સો સેકન્ડ નિયરેસ્ટ નેબર છે એ પોઝિટિવ આયન છે, ઓરિજિન ઉપર પણ પોઝિટિવ છે, દેટ ઇઝ પોઝિટિવ એટ ઓરિજિન એન્ડ ધ અધર ઇઝ ઓલ્સો પોઝિટિવ, તો પોટેન્શિયલ એનર્જી પણ તમારી પોઝિટિવ હશે। હવે ધ્યાનમાં રાખજો પોટેન્શિયલ એનર્જી પણ પોઝિટિવ છે। હવે સેકન્ડ નિયરેસ્ટ નેબર વાળી પોઝિશન જે છે એનામાં તમારું એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી 2 છે, એટલે એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇવન નંબર છે। હવે માઇનસ વન રેસ ટુ સમ ઇવન નંબર કેવો હોય, માઇનસ વન રેસ ટુ 2 ઇઝ 1, માઇનસ વન રેસ ટુ 4 ઇઝ 1, માઇનસ વન રેસ ટુ 6 ઇઝ 1, એટલે કે માઇનસ વન રેસ ટુ સમ ઇવન નંબર ઇઝ ઇક્વલ ટુ પ્લસ 1, એટલે કે જે સેકન્ડ નિયરેસ્ટ નેબર છે એમાં માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ ઇક્વલ ટુ પ્લસ 1। હવે માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી સેકન્ડ નિયરેસ્ટ નેબરના કેસમાં કેવું હશે, માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી સેકન્ડ નિયરેસ્ટ નેબરમાં તમારા એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇવન હોય, એટલે કે આ પ્લસ હશે બરાબર। તો અહીંયા તમે પ્લસ 1 નાખો તો તમારી યુઆઈ જે કેવી થઈ જાય,
યુ તમારી યુઆઈ જે પોટેન્શિયલ એનર્જી છે પોઝિટિવ થઈ જાય. અને જો એ જ વસ્તુ આપણે એ જ વસ્તુ થવી જોઈએ, જો કે સેકન્ડ નિયરેસ્ટ નેબર ઉપર બંને પોઝિટિવ છે, તો બંને પોઝિટિવ છે તો કે પ્લસ ક્યુ ઇન્ટુ પ્લસ ક્યુ બાય આર એટલે કે પોઝિટિવ હોવી જોઈએ. તો આ જે પોઝિટિવ અને નેગેટિવ છે ને, શોર્ટમાં ટૂંકમાં સમજો તો, તો આજે યુઆઈજેમાં આજે પોઝિટિવ અને નેગેટિવ છે ને, એ પોઝિટિવ અને નેગેટિવ એટલે અટ્રેક્ટિવ કે રિપલ્સિવ, પોટેન્શિયલ એનર્જી અટ્રેક્ટિવ છે કે રિપલ્સિવ છે, પોઝિટિવ કે નેગેટિવ છે એ બતાવવા માટે મેં અહીંયા આ ટર્મ માઇનસ એન વન માઇનસ વન રેસ ટુ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી રાખી છે. અને આ ઇક્વેશન સિક્સ, તો એ જ વસ્તુ અહીંયા લખી છે. હેન્સ માઇનસ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રી ઇઝ કેપ્ટ ટુ અકાઉન્ટ ફોર ધ સાઇન પ્લસ ઓર માઇનસ ઓફ યુ. તો માઇનસ એન વન પ્લસ એન ટુ પ્લસ એન થ્રીનું શું કામ છે? કે તમારી જે સાઇન યુઆઈ જેની સાઇન છે પ્લસ ઓર માઇનસ એ જોશે કે પ્લસ રહેશે કે માઇનસ રહેશે, એ આ ટર્મ ડિસાઇડ કરશે. આ વસ્તુ એક્સ્ટ્રા છે, તમારા ટેક્સ્ટ બુકમાં ડાયરેક્ટ આટલું આપેલું છે, ઇક્વેશન સિક્સ ડાયરેક્ટલી આપેલી છે, તમે એટલું જ લખજો. આ મેં તમને ખાલી સમજવા માટે એક્સ્ટ્રા કરાવ્યું છે.